गुड मॉर्निंग विद्यार्थी मित्रों, धोरण छ विषय गणित चैप्टर 10 मापन। गया लेक्चर में आपणे स्वाध्याय 10.1 ना 8 दाखला जोयला। आज आपणे शुरुआत करीशुं दाखला नंबर 9। तो रकम छे 20 मीटर परिमिति वाला चौरसनी एक बाजूनुं माप शोधो। जोजो रकम में शुं कीधुं छे, आपणे बाजूनुं माप शोधवानुं छे। रकम आपने बाजूनुं माप शोधवानुं कीधुं छे अने आपने आप्युं छे शुं, तो चौरसनी परिमिति आपी छे। आपणे आगळना जे दाखला जोया एमां आपणे शुं हतुं के बाजूनुं माप आपेलुं हतुं अने आपणे परिमिति शोधता हता, परंतु आ दाखलामां एकदम ऊंधुं छे। आपने परिमिति आपी छे अने बाजूनुं माप शोधवानुं छे, तो आपने चौरसनी परिमिति आपी छे, तो चौरसनी परिमिति आपी छे एना परथी आपणे चौरसनी बाजूनुं माप शोधवानुं छे। तो आपणे सूत्र मूकीशुं, चौरसनी परिमिति बराबर 4 × लंबाई। तमे लंबाईनी जग्याए बाजूनुं माप पण लखी शको छो, एटले के चौरसनी परिमिति बराबर 4 × बाजूनी लंबाई। हवे आपने चौरसनी परिमिति तो रकम आपी छे, केटली आपी छे 20 मीटर। तो आपणे चौरसनी परिमिति छे एनी जगह आपणे लखवानुं 20 = 4 × लंबाई। हवे आपणे शोधवानुं शुं छे, तो बाजूनुं माप एटले के लंबाई। तो लंबाई शोधवुं छे, तो 4 छे એને આપણે બરાબરની સામેની બાજુ લઈ જવા પડે। તો જો 4 અહીં ગુણાકારમાં છે તો એ બરાબરની સામેની બાજુ જાય તો શું થશે, ભાગાકાર। તો જો લંબાઈ બરાબર 20/4, અહીં 4 છે એ ગુણાકારમાં છે, 4 અહીં ગુણાકારમાં છે, બરાબરની સામેની બાજુ જશે તો શું થશે, ભાગાકાર। તો લંબાઈ બરાબર શું આવશે, 20/4। હવે ઉપર નીચે ભાગ ઉડશે, 20 એટલે 5 + 20, એટલે 4 ઉડી જશે ને જવાબ શું આવશે, લંબાઈ બરાબર 5। આ જે લંબાઈ આવી શું મળ્યું આપણે, ચોરસની એક બાજુનું માપ, એટલે કે 20 મીટર પરિમિતિવાળા ચોરસની એક બાજુનું માપ કેટલું થશે, 5 મીટર। જો આ ચોરસ છે એની ચારે બાજુની 5-5 હોય તો તમે એનો સરવાળો કરશો તો આપણે પરિમિતિ કેટલી મળશે, 20 મીટર। આપણે પરિમિતિ આપી હતી એના પરથી આપણે બાજુનું માપ શોધ્યું। આપણે આગળ જે દાખલા ગણેલા એમાં આપણે બાજુના માપ આપેલા હતા એના પરથી આપણે પરિમિતિ શોધતા હતા। એવી જ રીતે આપણે બીજો દાખલો જોયો, દાખલા નંબર 10। તો સેમ એમાં પણ આ સેમ જ રીત છે। તો એમાં શું આપેલું છે આપણે, નિયમિત પંચકોણની પરિમિતિ 100 સેન્ટીમીટર છે, તો તેની દરેક બાજુની લંબાઈ કેટલી। આપણે પંચકોણની પરિમિતિ આપી છે એના પરથી આપણે તેની બાજુનું માપ શોધવાનું છે। તો નિયમિત પંચકોણ તમને બધાને ખબર જ છે કે નિયમિત પંચકોણ કોને કહેવાય, પંચકોણ એટલે કે 5 બાજુ, નિયમિત એટલે કે બધી બાજુ કેવી છે, સરખી। આપણે એનું સૂત્ર મેં તમને લખાવેલું છે કે નિયમિત પંચકોણની પરિમિતિનું સૂત્ર 5 × બાજુની લંબાઈ। આપણે પરિમિતિ આપી છે એના પરથી આપણે બાજુનું માપ શોધવાનું છે। ધારો કે આ પંચકોણ છે, 5 બાજુ છે, એની પરિમિતિ આપણે 100 આપી છે, તો આપણે એનું આ બાજુનું માપ શોધવાનું છે। તો આપણે સૂત્ર મૂકીશું, પરિમિતિનું પંચકોણની પરિમિતિ બરાબર 5 × લંબાઈ અથવા કે બાજુની લંબાઈ, તમે લંબાઈની જગ્યાએ બાજુની લંબાઈ પણ લખી શકો છો। તો પંચકોણની પરિમિતિ આપણે આપી છે 100 સેન્ટીમીટર, એટલે પંચકોણની પરિમિતિ જગ્યાએ શું લખવાનું, 100 = 5 × લંબાઈ। હવે આપણે લંબાઈ તો શોધવાની છે, તો 5 છે એને આપણે બરાબરની સામેની બાજુ લઈ જવા પડે। તો જો 5 ગુણાકારમાં છે, બરાબરની સામેની બાજુ આવે તો શું થશે, ભાગાકાર। શું થશે, ભાગાકાર।
जो कोईपण संख्या बराबर ने सामने बाजू जाए जो गुणाकार में हो तो भांगाकार थे सरवाड़ो हो तो बाद बाकी थी पड़ी गई समझ। तो पाँच है अँ गुणाकार में है तो बराबर ने सामने बाजू आ तो शू भांगाकार तो सौ है ई बाजू पाँच आशे तो शू सौ भांग्या पाँच तमें सौ भांग्या पाँच करो ए जवाब के वीस वीस गुणिया पाँच करो ए के सौ पाँच पाँच उड़ी जैसे ए जवाब के वीस तो बाजून माप शू थीस सेंटीमीटर एले कि पंचकोणनी एक बाजून माप वीस सेंटीमीटर थे। एवज रीते अपने दाखला जो आग दाखला नंबर अगियार आ दाखला में तमारे खास ध्यान आपवानुं छे। रकम में शू कीधु के दोरीना टुकड़ानी लंबाई तीस सेंटीमीटर छे। जो आ दोरीनो उपयोग एक चौरस एक समबाजू त्रिकोण अने एक नियमित षटकोण रचवा माटे करवामां आवे तो दरेक आकृतिनी एक बाजूनी लंबाई केटली थशे। आपणे जे आगळ दाखला गण्या ने सेम तेना जेवो ज दाखलो छे पण थोड़ोक अटपटो छे रकममां थोड़ोक फेरफार कर्यो छे। तो आपणे जोईए रकममां पहेला शुं कीधुं छे के एक दोरीना टुकड़ानी लंबाई तीस सेंटीमीटर छे। धारो कि दोरीनो टुकड़ो छे दोरीना टुकड़ानी लंबाई तीस सेंटीमीटर छे। धारो कि आ दोरी छे एनी लंबाई केटली कीधी छे तीस सेंटीमीटर। हवे जो आ दोरीनो उपयोग करीने एक चौरस बनावामां आवे आपने आ दोरीनी लंबाई तो आपी छे केटली तीस सेंटीमीटर। हवे आ दोरीनो हूँ चौरस बनावुं छुं तो चौरस छे ए हूँ चौरस बनावुं तो चौरसनी परिमिति केटली थशे तीस ज थशे ने कारण के दोरीनी लंबाई केटली छे तीस। ईच दोरीनो चौरस बनावुं तो चौरसनी परिमिति पण केटली थशे तीस। सीम्पल छे तमारी पासे कोई दोरी होय एनी लंबाई तीस सेंटीमीटर होय अने ईच दोरीनो जो तमे चौरस बनावो तो चौरसनी परिमिति केटली थशे तीस। तो आपणे चौरसनी एक बाजूनुं माप शोधवानुं छे तो जो आपणे पहेला मूकीशुं सूत्र चौरसनी परिमिति बराबर चार गुणिया लंबाई। चौरसनी परिमिति चौरस आपणे शेमांथी बनाव्युं हतुं के दोरीमांथी अने दोरीनी लंबाई केटली छे तीस सेंटीमीटर तो चौरसनी परिमिति पण केटली थशे तीस सेंटीमीटर। एटले आपणे दोरीमांथी चौरस बनाव्यो हतो तो दोरीनी लंबाई तीस हती तो चौरसनी परिमिति पण केटली थशे तीस। तो आपणे सूत्रमां चौरसनी परिमिति छे एनी जग्याए आपणे मूकवानुं छे तीस बराबर चार गुणिया लंबाई। आपणे सेम अहीं चार छे ई गुणाकारमां छे बराबरनी सामेनी बाजू जोशे तो शुं थशे भांगाकार। तो आ चार छे बराबरनी आ साइड आवशे तो शुं थशे गुणाकारमां हशे तो भांगाकार थशे तो तीस भांग्या चार। तमने बधाने भांगाकार करता तो आवडे छे तमे तीस भांग्या चार करशो तो जवाब केटलो आवशे सात पॉइंट पाँच। तो आ शुं थयुं चौरसनी एक बाजूनी लंबाई तमने चौरसनी परिमिति आपी होय तो एना परथी तमे एनी बाजूनी लंबाई शोधी शको। एवी ज रीते आपणे बीजुं जोवानुं छे एक समबाजू त्रिकोण आज दोरीनो उपयोग करीने एने एक समबाजू त्रिकोण बनाव्यो छे तो एनी पण आपणे एक बाजूनी लंबाई शोधवानी छे। तो એ જ દોરીમાંથી એક સમબાજુ ત્રિકોણ બનાવે છે તમને બધાને ખબર જ છે કે સમબાજુ ત્રિકોણ કોને કહેવાય કે જે ત્રિકોણની ત્રણેય બાજુ સમાન હોય તે ત્રિકોણને સમબાજુ ત્રિકોણ કહેવાય। તો ધારો કે આ દોરી છે એની લંબાઈ છે ત્રીસ સેન્ટીમીટર હવે આ જ દોરીનો હું ઉપયોગ કરીને એક ત્રિકોણ બનાવું છું તો ત્રિકોણની પરિમિતિ કેટલી થશે ત્રીસ કારણ કે દોરીની લંબાઈ ત્રીસ છે તો એ જ દોરીમાંથી હું ત્રિકોણ બનાવું તો ત્રિકોણની પરિમિતિ કેટલી થશે ત્રીસ।
હવે તો આપણે ત્રિકોણની બાજુનું માપ શોધવું છે તો શું શું મૂકવું પડશે? ત્રિકોણની પરિમિતિ બરાબર 3 × તો ત્રિકોણની પરિમિતિ બરાબર 3 × લંબાઈ. મેં તમને જે સૂત્રો લખાવેલા છે એ બધા સૂત્રો મોઢે હશે તો જ તમને દાખલા આવડશે. તો તમને મેં ત્રિકોણની પરિમિતિનું સૂત્ર લખાવેલું 3 × લંબાઈ. હવે ત્રિકોણની પરિમિતિ કેટલી આપી છે? 30. તો ત્રિકોણની પરિમિતિ છે એના બરાબર લખવાનું આપણે 30 બરાબર 3 × લંબાઈ. લંબાઈ એટલે કે આપણે બાજુનું માપ શોધવાનું છે. આપણે લંબાઈ શોધવાની છે તો આ 3 છે એને બરાબરની સામેની બાજુ લઈ જવા પડે. તો 3 છે એ ગુણાકારમાં છે, 3 છે એ ગુણાકારમાં છે તો એ બરાબરની સામેની બાજુ હશે, શું થશે? ગુણાકાર. તો 30/3 તો લંબાઈ કેટલી આવશે? 10. તો ત્રિકોણની એક બાજુનું માપ 10 સેન્ટીમીટર થશે. પડી ગઈ સમજ? બધા જ દાખલા સેમ છે. તમને પરિમિતિ આપી છે એના પરથી આપણે બાજુનું માપ શોધવાનું છે, પરંતુ તમને સૂત્ર આવડતા હશે તો જ તમને દાખલા આવડશે. એવી જ રીતે એક ષટકોણ બનાવે છે, એ જ દોરીમાંથી એક ષટકોણ બનાવે છે તો આપણે ષટકોણની એક બાજુનું માપ શોધવાનું છે. ધારો કે આ દોરી છે, ધારો કે આ દોરી છે 30 સેન્ટીમીટર લાંબી છે. એ જ દોરીમાંથી ષટકોણ એટલે કે 6 બાજુવાળો ષટકોણ બનાવે છે તો એની પણ પરિમિતિ કેટલી થશે? 30. કારણ કે જે દોરી હતી એ દોરીની લંબાઈ 30 સેન્ટીમીટર છે અને એ જ દોરીમાંથી ષટકોણ બનાવવામાં આવે છે તો ષટકોણની પરિમિતિ કેટલી થશે? 30 સેન્ટીમીટર. તો આપણે એની બાજુનું માપ શોધવું હોય તો નિયમિત ષટકોણની પરિમિતિ બરાબર 6 × બાજુની લંબાઈ. સૂત્ર શું આવશે? 6 × બાજુની લંબાઈ. ષટકોણની પરિમિતિ કેટલી છે? 30. તો ષટકોણની પરિમિતિ બરાબર આપણે લખવાનું 30. હવે સૂત્ર શું હતું? 6 × લંબાઈ. આપણે લંબાઈ તો શોધવાની છે તો આપણે 6 છે એને બરાબરની સામેની બાજુ લઈ જવા પડે. તો આ 6 છે એ સામેની બાજુ આવશે તો શું થશે? ગુણાકારમાં છે તો ભાગાકાર થશે, 30/6. તો લંબાઈ બરાબર શું આવશે? 5. 30 એટલે કે 6/5, 6 ઉડી જશે એટલે કેટલા વધશે? 5. તો લંબાઈ કેટલી આવશે? 5 સેન્ટીમીટર. તો ષટકોણની એક બાજુનું માપ 5 સેન્ટીમીટર થશે. હવે આપણે જોશું દાખલા નંબર 12. રકમ છે એક ત્રિકોણની બે બાજુઓના માપ 14 સેન્ટીમીટર, સોરી એક ત્રિકોણની બે બાજુઓના માપ 12 સેન્ટીમીટર અને 14 સેન્ટીમીટર છે. જો આ ત્રિકોણની પરિમિતિ 36 સેન્ટીમીટર હોય તો તેની ત્રીજી બાજુનું માપ કેટલું? હવે એક ત્રિકોણ આપ્યો છે અને ત્રિકોણની બે બાજુના માપ આપેલા છે અને આપણે ત્રિકોણની પરિમિતિ આપેલી છે. તો તમને બધાને ખબર છે કે ત્રિકોણને 3 બાજુ હોય છે અને આપણે ફક્ત 2 બાજુઓના જ માપ આપેલા છે તો આપણે ત્રીજી બાજુનું માપ શોધવાનું છે. તો આ ત્રિકોણ છે એની 2 બાજુઓના માપ આપેલા છે, 1 12 અને બીજી બાજુનું માપ છે 14. તો આપણે ત્રીજી બાજુનું માપ શોધવાનું છે. તો તમને બધાને ખબર જ છે કે ત્રિકોણની પરિમિતિનું સૂત્ર શું આવે, કે ત્રિકોણની પરિમિતિનું સૂત્ર જો 3 બાજુઓના માપ અલગ અલગ હોય તો આપણે 3 બાજુઓના માપનો સરવાળો કરવો પડે. તો ત્રિકોણની પરિમિતિ બરાબર 3 બાજુઓના માપનો સરવાળો. હવે ત્રિકોણની પરિમિતિ તો આપણે રકમમાં કીધી છે કેટલી? 36 સેન્ટીમીટર. તો ત્રિકોણની પરિમિતિ બરાબર આપણે લખવાનું 36 સેન્ટીમીટર બરાબર
ત્રણેય બાજુઓની લંબાઈનો સરવાળો, તો આપને બે બાજુઓ તો આપેલી જ છે, એક 12 સેન્ટીમીટર અને બીજી 14 સેન્ટીમીટર, તો આપણે લખવાનું 12 + 14. અને ત્રીજી બાજુઓનું માપ આપેલું નથી, તો આપણે શોધવાનું છે. તો આપણે 36 ના બેઠા 36 મૂકી દીધા. હવે બરાબર 12 + 14 કેટલા થાય? 26. તો બંનેનો કરવાનો સરવાળો, 12 + 14 એટલે કે 26 પ્લસ ત્રીજી બાજુ જે આપણે માપ શોધવાનું છે તે. હવે આ 26 આપણે મળી ગયા પ્લસ ત્રીજી બાજુ, આપણે ત્રીજી બાજુનું માપ શોધવાનું છે. તમને મેં આગળના દાખલામાં જ કીધેલું કે જો આપણે ત્રીજી બાજુનું માપ શોધવાનું છે તો આપણે એને કરતા બનાવવો પડે. તો આ 26 છે એને આપણે બરાબરની સામેની બાજુ લઈ જવો પડે. તો આ 26 છે એ બરાબરની સામેની બાજુ આવે તો શું થશે? માઇનસ. કેમ માઇનસ? કારણ કે 26 અહીંયા પ્લસ છે, તો પ્લસ છે એ બરાબરની સામેની બાજુ આવે તો શું થઈ જાય? માઇનસ. તો બરાબરની સામેની બાજુ 36 તો હતા જ તે. આ 26 છે આ બાજુ આવે તો પ્લસ હોય તો શું થાય? માઇનસ. તો 36 - 26 એટલે શું આવશે? 10. તો ત્રિકોણની ત્રીજી બાજુનું માપ શું થશે? 10 સેન્ટીમીટર. સાવ સિમ્પલ જ દાખલો છે, ખાલી તમારે રકમ સમજવાની છે. ત્રિકોણ આપ્યો તો એની બે બાજુના માપ આપેલા હતા અને આપણે ત્રીજી બાજુનું માપ શોધવાનું હતું. તો આપણે લખવાનું ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણે બાજુની લંબાઈનો સરવાળો, પછી જે આપણે માપ આપેલા હોય તે રકમમાંથી જોઈને લખી નાખવાના. પરિમિતિ 36 આપી હતી તો 36 લખી નાખી. ત્રણે બાજુઓના માપ તો કે બે બાજુઓના માપ આપેલા હતા તો 12 + 14 લખી નાખવાના અને ત્રીજી બાજુ આપણે શોધવાની હતી. હવે 12 + 14 કેટલા થાય? 26. તો 26 લખી નાખા. ત્રીજી બાજુ એ આપણે એમનેમ લખવાનું છે. હવે આ 26 છે એ બરાબરની આ સાઈડ આવે તો શું થાય? માઇનસ. એટલે કે 36 - 26 તો કેટલા આવશે? 10. તો ત્રિકોણની ત્રીજી બાજુનું માપ 10 સેન્ટીમીટર થશે. તમે આ 12, 12, 14 અને 10નો સરવાળો કરશો એટલે એનો સરવાળો આવશે 36. કારણ કે ત્રણેય બાજુઓના માપનો સરવાળો કરો તો આપણે શું મળે? પરિમિતિ. તો ત્રણેય બાજુઓના માપનો સરવાળો કરશો તો તમને જવાબ 36 જ આવશે. કારણ કે ત્રણેય બાજુઓના માપનો સરવાળો કરો તો આપણે ત્રિકોણની પરિમિતિ મળે. હવે 13મો દાખલો જોઈએ. તો એક ચોરસ બાગની બાજુનું માપ 250 મીટર છે, તેની ફરતે વાડ કરવાનો ખર્ચ ₹20 પ્રતિ મીટર પ્રમાણે કેટલો થશે? ધારો કે એક ચોરસ બાગ છે, તેની એક બાજુનું માપ, ધારો કે આ બાજુનું માપ છે 250 મીટર, 250 મીટર છે અને આ બાગ છે એની ફરતી કોર આપણે વાડ બનાવી છે, તો એ વાડ બનાવવાનો ખર્ચ કેટલો છે? 1 મીટરના 20 રૂપિયા છે. તો આખા વાડ, આખો બગીચો છે એની ફરતી કોર આપણે વાડ કરવી હોય તો એનો ખર્ચો કેટલો થાય તે આપણે શોધવાનો છે. તો બગીચો કેવો છે? ચોરસ. તો આપણે ચોરસની પરિમિતિનું સૂત્ર મૂકીશું. તો ચોરસની પરિમિતિ બરાબર 4 × બાજુની લંબાઈ. ઓકે, તો 4 ના 4 મૂકી દીધા. આપણે ચોરસની એક બાજુનું લંબાઈ કેટલું આપ્યું હતું? 250. 250 આપ્યું હતું. તો આપણે લખી દેવીએ 4 × લંબાઈ. તો 4 ના 4 મૂકી દીધા, લંબાઈ આપણે કેટલી આપી છે? 250. તો લંબાઈની જગ્યાએ મૂકશું આપણે 250. બંનેનો ગુણાકાર કરશું, 250 × 4. તમારે બધાએ ગણિતની બુકના પાછળ રફ પેજમાં ગુણાકાર જાતે કરવાનો છે.
250 ગુણ્યા 4 કરશો તો જવાબ આવશે 1000 મીટર। એટલે કે જ્યાં ચોરસ બગીચો છે એની આખી પરિમિતિ કેટલી થઈ? 1000 મીટર। ચોરસ છે, ચોરસ બગીચો છે, એની ચારે બાજુઓનો સરવાળો કર્યો તો આપણે કેટલો આવ્યો? 1000 મીટર। હવે જે 1000 મીટર છે તો આપણે બગીચાની ફરતી કોર વાડ કરવાનું છે, તો એનો ખર્ચ આપણે 1 મીટરનો 20 રૂપિયા આપ્યો છે, તો આખા બગીચાનો આપણે ખર્ચ શોધવાનો છે। તો આપણે લખવાનું 1 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો છે? 20 રૂપિયા। તો બગીચાની કુલ લંબાઈ, કુલ પરિમિતિ કેટલી છે લંબાઈ? તો કે 1000 મીટર। તો 1 મીટરનો ખર્ચ 20 રૂપિયા હોય તો 1000 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? આપણે ત્રિરાશિ મૂકવાની છે, ત્રિરાશિ મૂક્યા પછી આપણે ચોકડી ગુણાકાર કરવાનો છે, તો 20 ગુણ્યા 1000 કેટલા થશે? 20000। તો ચોરસ બગીચાને વાડ કરવાનો ખર્ચ કેટલો થશે? 20000 રૂપિયા। એવી જ રીતે આપણે આગળનો દાખલો જોઈએ, 14। સેમ એના જેવો જ દાખલો છે, આગળના દાખલામાં આપણે ચોરસ બગીચો હતો, આમાં છે લંબચોરસ બગીચો। તો જો લંબચોરસ બગીચો છે તો એની આપણે લંબાઈ અને લંબચોરસ બગીચો છે તો એની આપણે લંબાઈ અને પહોળાઈ આપી છે। તો આપણે લંબાઈ અને પહોળાઈ આપી હોય તો એના પરથી આપણે લંબચોરસની પરિમિતિ શોધી શકીએ, જે પરિમિતિ આવે એના પરથી આપણે એનો ખર્ચ શોધી શકીએ। તો આપણે દાખલો જોઈએ પહેલેથી, એક લંબચોરસ બાગની લંબાઈ 175 મીટર અને પહોળાઈ 125 મીટર છે, તો તેની ફરતે વાડ કરવાનો ખર્ચ રૂપિયા 12 પ્રતિ મીટર પ્રમાણે કેટલો થશે? એક લંબચોરસ બગીચો છે તો એની લંબાઈ આપણે આપી છે 175 અને પહોળાઈ કેટલી આપી છે? 112। તો એના પરથી આપણે આખી પરિમિતિ મળશે, ચાલે કે ચારે બાજુઓના માપનો સરવાળો, આપણે આ ચારે બાજુઓના માપ મળશે તો એના પરથી આપણે એનો ખર્ચ શોધી શકીશું। તો આપણે સૂત્ર મૂકવાનું, લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ, આપણે 2 ના 2 મૂકી દેવાના, પ્લસ લંબાઈ કેટલી આપી છે? 175, તો લંબાઈ 175 મૂકવાની, પહોળાઈ છે 125, તો પહોળાઈ છે તેની જગ્યાએ આપણે 125 મૂકવાના। હવે 175 પ્લસ 125 કરશો તો જવાબ કેટલો આવશે? 300 ગુણ્યા 2। 300 ગુણ્યા 2 કરશો તો જવાબ કેટલો આવશે? 600 મીટર। 600 મીટર શું થયું? આ લંબચોરસ બાગની પરિમિતિ, એટલે કે ચારે બાજુઓનો માપ કેટલું આવ્યું? 600 મીટર। હવે 1 મીટરનો ભાવ કેટલો છે? 1 મીટરનો ભાવ છે 12 રૂપિયા, તો આપણે એવા કેટલા મીટરમાં ખર્ચ કરવાનો છે? તો 600 મીટરમાં। તો આપણે સેમ ત્રિરાશિ મૂકવાની છે, જો 1 મીટર વાડ કરવાનો ખર્ચ 12 રૂપિયા હોય તો 600 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? ત્રિરાશિ મૂકવાની છે અને પછી આપણે ચોકડી ગુણાકાર કરવાનો છે। ફરીથી એકવાર, 1 મીટરનો ખર્ચ 12 રૂપિયા છે તો 600 મીટરનો ભાવ કેટલો? તો આપણે લખવાનું 1 મીટર વાડ કરવાનો ખર્ચ 12 રૂપિયા, તો 600 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? તો 12 ગુણ્યા 600, તો ગુણાકાર શું હશે? 12 6 72 અને પાછળ 2 0 લાગી જશે, તો વાડ કરવાનો ખર્ચ કેટલો થશે? 7200 રૂપિયા। તો લંબચોરસ બાગને વાડ કરવાનો ખર્ચ 7200 રૂપિયા થશે।